વિનુભાઈ અર્જુનભાઈ દેસાઈ, બાપુનગર ઇન્ડિયા કોલોનીમાં રહું છું. મારે બે જોઈન્ટમાં તકલીફ હતી. 5 મિનિટ ઊભો બી નહીં રહી શકતો હતો અને ધીરે ધીરે પગ બેન્ડ થતા હતા. પછી અમારે ત્યાં એક જયદીપભાઈ, ડૉક્ટર જગદીપભાઈ છે, કાર્ડિયોલોજીસ્ટ છે, તેમના સંપર્કમાં આવ્યા તો એણે મને કીધું કે આપણે ત્યાં હોસ્પિટલમાં સ્વરૂપભાઈ આવે છે તો એમને બતાવી જોઈએ આપણે. એટલે એના થ્રુ અમે ત્યાં આવ્યા. એણે અમને ત્યાં સાહેબને કન્સલ્ટિંગ કરાવ્યું. એટલે એને અમને સારી રીતે સમજાયા કે ભાઈ તમને કોઈ તકલીફ નહીં પડે. એટલે પછી એણે અમારું ઓપરેશન 2 જોઈન્ટનું કર્યું અને જોઈન્ટનું ઓપરેશન કર્યા પછી મને કોઈ પ્રોબ્લેમ અત્યારે કોઈ છે નહીં. અને એટલા બધા ગુડ છે કે 4-5 વખત આવી મને સમજાવ્યું બધું. એ કે તમે 20 કિલોમીટર સાયકલ ચલાવશો તો બી કશું નહીં થાય અને 90 કિલોમીટર ચાલશો તો બી તમને કશું નહીં થાય. પથારી ઉપર તમે પલોઠી વાળીને બેસી બી શકશો, કોઈ તકલીફ થશે નહીં. અને સૌરભ સાહેબ ગુડ એવા તો માણસ બહુ ગુડ છે.